હેલો ફ્રેન્ડ્સ એન્ડ સ્ટુડન્ટ્સ, આજના આ વિડીયો સેશનમાં હું આપ સૌનું ફરી એકવાર સ્વાગત કરું છું અને ધારું છું તમે બધા સ્વસ્થ અને તંદુરસ્ત હશો। આજના આ વિડીયો સેક્શનમાં આપણે તારીખ 24થી લઈ 31 જાન્યુઆરી દરમિયાન જે CBT એક્ઝામ થવાની છે તેનું શિડ્યુલ આવ્યું છે કે જેના અંદર કઈ કઈ ITIના તાલીમાર્થીઓની એક્ઝામ લેવાશે અને કયા સેન્ટર પર લેવાશે તેની માહિતી તમારે આ વિડીયો થકી હું તમારે આપવાનો પ્રયત્ન કરીશ। તો વિડીયોને અંત સુધી જોજો અને તેને સમજવાનો પ્રયત્ન કરજો। દરેક તાલીમાર્થીઓનું રોલ નંબર વાઇઝ જે મેપિંગ આવશે, ડેટ વાઇઝ તે આવશે ત્યારે હું તમારા સુધી પહોંચાડીશ। હાલમાં જે શિડ્યુલ આવ્યું છે તે શિડ્યુલ વિશે આપણે સમજીએ।